नमस्कार विद्यार्थी मित्रों, हूँ आशीष पंचाल। एक बार फरीथी हार्दिक स्वागत करु छु मारी YouTube चैनल इजी एंड हैप्पी एजुकेशन में, ज्या तमने मळशे जीव विज्ञान लगता तमाम वीडियो। आपणे वात करी रह्या छे धोरण 11 जीव विज्ञान प्रकरण 2 जैविक वर्गीकरण, जेमा आपणे आजे वात करीशुं पांच सृष्टि वर्गीकरण पद्धतिनी बीजी सृष्टि एटले के प्रोटिस्टा सृष्टि, जेने आपणे बे भागमां वीडियो बनावीशुं, जेने आजे आपणे पहला भागनी अंदर जोईशुं। तो वीडियो की शुरुआत करिए तो पहला मित्रों, हजू सुधी जो तमे मारी चैनल पर नवा हो तो मारी चैनल ने सब्सक्राइब कर लेजो, साथे ज बाजू में रहेलू बेल आइकन पर दबावी देजो, जेथी आवनारा बधा ज वीडियो नी नोटिफिकेशन तमने मळती रहे। वीडियो की शुरुआत करिए मित्रों प्रोटिस्टा सृष्टि। मित्रों वीडियो की शुरुआत करिए ते पहला थोड़ी विगत जणी लीए कि पांच सृष्टि वर्गीकरण पद्धति जे रॉबर्ट व्हिटेकर एटले के आर एच व्हिटेकरे 1969 नी अंदर आपेल छे, जेनी अंदर सजीवोने तेमने उद्विकासना क्रमने आधारे पांच सृष्टिमां विभाजित करी छे। मोनरा सृष्टि, प्रोटिस्टा सृष्टि, फूग सृष्टि, वनस्पति सृष्टि अने प्राणी सृष्टि। अगौ आपणे वर्गीकरणनी पद्धतिओनो वीडियो बनावेलो छे जेनी अंदर पांच सृष्टि वर्गीकरण पद्धति विशे संपूर्ण माहिती आपेल छे। हजु सुधी जो तमे ए चेनल पर आ वीडियो न जोयो होय तो ऊपर आई बटन पर क्लिक करीने ते वीडियो तमे जरूर थी जोई सको छो। मित्रों पांच सृष्टि वर्गीकरण पद्धति नी पहली सृष्टि छे मोनरा सृष्टि। मोनरा सृष्टि नो पण अगौ आपणे वीडियो बनावेलो छे, जेमा मोनरा सृष्टि नी संपूर्ण विगतो आपणे तेनी अंदर बतावेली छे। हजु सुधी जो तमे मोनरा सृष्टि नो ए वीडियो न जोयो होय तो ऊपर आई बटन पर क्लिक करीने तमे ते वीडियो जरूर थी जोई सको छो, जेथी तमने मोनरा सृष्टि नी संपूर्ण माहिती मळी जशे। आजे आपणे वात करीशुं प्रोटिस्टा सृष्टि एटले के पांच सृष्टि वर्गीकरण पद्धतिनी बीजा नंबरनी सृष्टि प्रोटिस्टा सृष्टि, त्यारबाद आपणे फूग सृष्टिनी विगते चर्चा करीशुं। तो प्रोटिस्टा सृष्टिनी शरूआत करीए मित्रों। प्रोटिस्टा सृष्टि जेमां बधा ज सजीवो एक कोषीय अने सुकोष केन्द्रीय सजीवोनो समावेश थाय छे। याद राखजो मित्रों प्रोटिस्टा सृष्टिमां बधा ज एक कोषीय अने सुकोष केन्द्रीय सजीवोनो समावेश थाय छे। मोटा भागे आ प्रकारना सजीवो जे छे ए जलज समुदायना सजीवो छे, एटले के मोटा भागे ते प्राथमिक रीते जलज समुदाय जलज विस्तारोमां जोवा मळे छे। केटलाक सजीवो एवा पण छे के जे प्राणीओ वनस्पतिओ अने फूग वगैरे जेवा सजीवो साथे संबंध बनावीने कड़ी बनावीने पोते जीवंत रहे छे, एटले के तेमनी साथे संबंधित रीते पण पोतानुं जीवन गाळे छे। तो याद राखवानुं छे मित्रों प्रोटिस्टा समुदायना सजीवो जे छे मोटे भागे तमने पाणीमां एटले के जलज विस्तारोमां जोवा मळशे, अथवा तो केटलाक प्राणी वनस्पतिओ अने फूग जेवा सजीवो साथे संबंधित विस्तारोमां जोवा मळशे, पोते तेमनी साथे हळीमळीने जीवन गाळता हशे, ते रीते तेओ જોવા મળતા હશે। તો આ થયું તેમનું નિવાસસ્થાન। દેહ રચનાની વાત કરીએ મિત્રો તો પ્રોટિસ્ટા સૃષ્ટિના સજીવો જે છે એમના કોષોની રચના જોઈએ તો તેઓ સ્પષ્ટ કોષ કેન્દ્ર અને પટલમય અંગિકાઓ ધરાવે છે। અગાઉ આપણે વાત કરી તેમ મિત્રો કે તેઓ સુકોષ કેન્દ્રીય સજીવો છે। સુકોષ કેન્દ્રીય સજીવો છે એટલે કે તેઓ સ્પષ્ટ કોષ કેન્દ્ર ધરાવે છે, કોષ કેન્દ્ર પટલની રચના ધરાવે છે, એટલા માટે સ્પષ્ટ કોષ કેન્દ્ર કહેવાય। સાથે જ અન્ય કેટલીક પટલમય અંગિકાઓ પણ તેઓ ધરાવે છે। કેટલાક સજીવો એવા પણ છે કે જેઓ કસા અને પક્ષમો પણ ધરાવે છે, જે તેમના પ્રચલન અંગો તરીકે વર્તે છે। તો યાદ રાખવાનું છે મિત્રો પ્રચલન અંગો તરીકે તેઓ કસા અને પક્ષમો પણ કેટલાક ધરાવે છે। પ્રજનનની વાત કરીએ તો આ સમુદાયના જે સજીવો જે છે પ્રોટિસ્ટા સૃષ્ટિના જે સજીવો જે છે એ મોટે ભાગે અલિંગી પ્રજનન કરે છે, પરંતુ કેટલાક સજીવો એવા પણ છે કે જે અલિંગી પ્રજનન ઉપરાંત કોષીય જોડાણ દ્વારા કે ફલિતાંડ નિર્માણ દ્વારા લિંગી પ્રજનન પણ દર્શાવી શકે છે। એટલે કે લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન બંને પ્રકારે તેઓ પ્રજનન દર્શાવે છે, પરંતુ મોટે ભાગે અલિંગી પ્રજનન જ જોવા મળે છે। પોષણ પદ્ધતિની વાત કરીએ તો આ સમુદાયના જે સજીવો જે છે આ સૃષ્ટિના જે સજીવો જે છે એ સ્વયંપોષીથી માંડીને પરપોષી પોષણ પદ્ધતિ ધરાવે છે, એટલે કે પોષણ પદ્ધતિમાં તેમની અંદર ખૂબ જ વિવિધતા જોવા મળે છે। પોષણ પદ્ધતિમાં જોવા મળતી આ વિવિધતાને કારણે જ તેમને પાંચ અલગ અલગ સમૂહમાં વિભાજિત કરવામાં આવે છે। યાદ રાખજો મિત્રો પોષણ પદ્ધતિમાં જોવા મળતા
આજે વિવિધતા જે છે એ વિવિધતાને આધારે જ તેમને પાંચ સમૂહમાં, પાંચ જુદા જુદા સમૂહમાં વિભાજિત કરવામાં આવે છે, જે નીચે ચાર્ટમાં દર્શાવેલા છે. પહેલો સમૂહ છે ક્રાઇસોફાઇટ્સ, બીજા નંબરનો સમૂહ છે ડાયનોફ્લેજલેટ, ત્રીજા નંબરનો છે યુગ્લિનોઇડ, ચોથા નંબરનો છે સ્લાઇમ મોલ્ડ અને પાંચમા નંબરના છે પ્રજીવો. તો આમ પોષણ પદ્ધતિના આધારે તેમને આ પાંચ જુદા જુદા સમૂહમાં વિભાજિત કરવામાં આવે છે, જેમાંથી આજના વિડીયોની અંદર આપણે ક્રાઇસોફાઇટ્સ થી માંડીને સ્લાઇમ મોલ્ડ સુધી વાત કરીશું, જે સ્વતંત્ર સમૂહ છે, અને સૌથી મોટો સમૂહ પ્રજીવ, જે આના પછીના બીજો વિડીયો જે ભાગ બે બનાવીશું એની અંદર આપણે વાત કરીશું. તો વિડીયોની શરૂઆત કરીએ મિત્રો ક્રાઇસોફાઇટ્સ થી. તો પોષણ પદ્ધતિના આધારે પ્રોટિસ્ટા સૃષ્ટિનો પહેલો સમૂહ ક્રાઇસોફાઇટ્સ. ક્રાઇસોફાઇટ્સ જે તેઓ મીઠા તેમજ દરિયાઈ પાણીમાં જોવા મળતા સૂક્ષ્મ જીવો છે, જે પ્રવાહના એટલે કે પાણીના પ્રવાહના નિષ્ક્રિય રીતે તરતા પ્લવકો, જેને પ્લેન્કટોન્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. યાદ રાખજો મિત્રો, આ પાણી પ્લવકો છે. નોર્મલી આપણે તેને પાંચ સૃષ્ટિ વર્ગીકરણ પદ્ધતિમાં પ્રોટિસ્ટામાં મૂકીએ છીએ, એ તેઓ પાણીમાં મુક્ત રીતે તરતા નિષ્ક્રિય પ્લવકો તરીકે વર્તે છે. કેટલાક સજીવો એવા પણ છે કે જેઓ પ્રકાશ સંશ્લેષી છે, ઉદાહરણ તરીકે ડાયટમ્સ, જે દરિયાઈ ઉત્પાદકો તરીકે માનવામાં આવે છે. દરિયામાં સૌથી વધુ ઉત્પાદનની પ્રક્રિયા જે છે એમાં ડાયટમ્સનો પણ ફાળો જોવા મળે છે, કારણ કે તેઓ સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરી શકે છે, એટલે કે દરિયાઈ ઉત્પાદકો તરીકે તેને ઓળખવામાં આવે છે. ઉદાહરણ યાદ રાખજો મિત્રો, ડાયટમ્સ દરિયાઈ ઉત્પાદકો તરીકે વર્તે છે. ડાયટમ્સની રચનાની વાત કરીએ મિત્રો, તો ડાયટમ્સ ખાસ કરીને તેમની દિવાલો માટે ખૂબ જ વિવિધતા મહત્વ ધરાવે છે. તેમની દિવાલોની વાત કરીએ ડાયટમ્સની, તો ડાયટમ્સની દિવાલો સિલિકા દ્રવ્યથી જડાયેલી હોવાથી તેઓ નાશ પામતી નથી, એટલે કે તેઓ અવિનાશી છે. આથી જ ડાયટમ્સ તેમના નિવાસ સ્થાનોમાં કોષ દિવાલનો મોટો જથ્થો છોડી જાય છે, એટલે કે જ્યારે આ સજીવો નાશ પામે ત્યારે તેમની કોષ દિવાલ જે છે એ નાશ ન પામતી હોવાથી ત્યાં રહી જાય છે અને તેમનો જથ્થો એકત્રિત થાય છે. લાખો વર્ષો સુધીની આ પ્રક્રિયાને પરિણામે આ પ્રકારની જે જમાવટ થાય છે જેના કારણે પૃથ્વીનું એક સ્તર રચાય છે, જેને આપણે ડાયટોમેસિયસ પૃથ્વી તરીકે ઓળખવામાં આવે છે. ડાયટમ્સના કેટલાક ઉદાહરણો છે આ પ્રકારના જે સજીવો જે છે જે ડાયટોમેસિયસ પૃથ્વીનું નિર્માણ કરવા માટે પોતાનું મહત્વ દર્શાવે છે, જેમાં ડાયટમ્સ તો ખરા જ પણ સાથે જ ડેસ્મિડસનો પણ સમાવેશ થાય છે. નોર્મલી આ સજીવોનો ઉપયોગ શું છે? તો ઉપયોગની વાત કરીએ તો કોષ દિવાલ જે છે એ સિલિકા યુક્ત હોવાથી કોઈ પણ વસ્તુને ચમકાવવા માટે તથા તેલ અને ચાસણીના ગાળણ માટે તેઓ ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. તો આ થયું મિત્રો ક્રાઇસોફાઇટ્સ. હવે વાત કરીએ ડાયનોફ્લેજલેટ. મિત્રો નામ પરથી પણ આપણને ખબર પડે છે ડાયનોફ્લેજલેટ્સ, જેમાં ડાય અને ફ્લેજલેટ્સનો સમાવેશ થાય છે. ડાયનો મતલબ થાય છે બે અને ફ્લેજલેટ્સનો મતલબ થાય છે ફ્લેજેલા, એટલે કે કસા. મીન્સ કે આ એવા સજીવો હશે કે જે બે કસા ધરાવતા હશે. અહીંયા મુખ્યત્વે તેઓ દરિયાઈ અને પ્રકાશ સંશ્લેષી છે. અગાઉ પણ આપણે વાત કરી તેમ કે ક્રાઇસોફાઇટ્સ એ પણ જે છે એ પ્રકાશ સંશ્લેષી હતા, ડાયનોફ્લેજલેટ એ પણ મુખ્યત્વે દરિયાઈ છે અને પ્રકાશ સંશ્લેષી છે. તેમના કોષોમાં મુખ્ય રંજક દ્રવ્યો તરીકે પીળા, લાલ, બદામી, વાદળી કે રાતા રંગના રંજક દ્રવ્યો જે છે એ જોવા મળે છે. કોષ દિવાલની બહારની સપાટી ઉપર અક્કડ એવું સેલ્યુલોઝનું સ્તર આવેલું હોય છે. વાત કરીએ એમ કે તેઓ બે કસા ધરાવે છે. તેમની ગોઠવણી જોઈએ તો એક કસા જે આયામ રીતે ગોઠવાયેલી હોય છે, જ્યારે બીજી કસા જે છે એ બીજી કસા તેની ખાંચમાં એટલે કે કોષ દિવાલની ખાંચમાં અનુપ્રસ્થ રીતે ગોઠવાયેલી હોય છે. યાદ રાખજો મિત્રો, એક કસા જે છે એ આયામ રીતે ગોઠવાયેલી હોય છે, જ્યારે બીજી કસા જે છે એ અનુપ્રસ્થ રીતે કોષ દિવાલની ખાંચમાં ગોઠવાયેલી હોય છે. આ સજીવોની વાત કરીએ મિત્રો, તો આ સજીવો જે છે એ મોટા ભાગે વિષ એટલે કે ઝેર મુક્ત કરે છે, જે દરિયાઈ માછલીઓ જેવા કે સજીવો જે છે એ સજીવોનો મારી નાખવા માટે, નાશ કરવા માટે અગત્યની ભૂમિકા ભજવે છે. એટલે કે આ સજીવો દ્વારા જે વિષ ઉત્પન્ન થાય છે જેના કારણે દરિયાઈ સજીવોનો નાશ થવાની શક્યતાઓ વધે છે. તેઓ ઘણા લોકો સજીવોને, ઘણી માછલીઓને મારી પણ નાખે છે.
તેઓ ફક્ત અલિંગી પ્રજનન દ્વારા જ પ્રજનન કરે છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો સિરાટિયમ, બ્લાસ્ટોડિયમ, ડિનિયમ, બ્લાસ્ટોડિનિયમ અને ગોનિયાલેક્સ. અહીંયા મિત્રો એક વાત કરી લો ગોનિયાલેક્સ ની, તો ગોનિયાલેક્સ એ રાતી લીલ તરીકે ઓળખાય છે. નોર્મલી ડાયનોફ્લેજલેટ્સ માં આ સજીવો જે છે એ એવા છે કે જે રાતા સમુદ્ર તરીકે કાર્ય કરે છે. આપણે રાતા સમુદ્ર નામ તો ઘણી વખત સાંભળ્યું છે. નોર્મલી આ સજીવો એવા છે ગોનિયાલેક્સ જે રાતા રંગના રંજક દ્રવ્ય ધરાવે છે અને અલિંગી પ્રજનન દ્વારા કોષ વિભાજનની પ્રક્રિયા કરીને ખૂબ જ બહુગુણન પામે છે, જેને પરિણામે દરિયાઈ સપાટી ઉપર તેનું સ્તર જે છે એ વધારે પડતું જામી જાય છે. સૂર્યપ્રકાશની હાજરીમાં આ દરિયાઈ સપાટી આ ગોનિયાલેક્સને કારણે લાલ કલરની જોવા મળે છે, એટલે કે રાતા કલરની જોવા મળે છે. આથી સૂર્યપ્રકાશમાં આ સમુદ્ર જે છે એ રાતો દેખાય છે, એટલા માટે આ સમુદ્રને રાતા સમુદ્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ગોનિયાલેક્સ એના માટે જવાબદાર છે, રાતા સમુદ્ર માટે. ત્રીજો સમુદાયની વાત કરીએ તો યુગ્લિનોઇડ, ત્રીજી સૃષ્ટિમાં પ્રોટિસ્ટ સૃષ્ટિમાં ત્રીજો સમૂહ છે યુગ્લિનોઇડ. યુગ્લિનોઇડ ની વાત કરીએ તો તેઓ મુખ્યત્વે સ્થગિત અને મીઠા પાણીમાં જોવા મળે છે. કોષ દિવાલની વાત કરીએ, દેહ રચનાની વાત કરીએ તો કોષ દિવાલ જે છે એનો અભાવ હોય છે, પરંતુ તેના સ્થાને પ્રોટીન યુક્ત આવરણ જેને આપણે છાદી તરીકે ઓળખવામાં આવે છે. યાદ રાખજો મિત્રો, યુગ્લિનોઇડ ની અંદર કોષ દિવાલનો અભાવ હોય છે, પરંતુ તેના સ્થાને પ્રોટીન યુક્ત આવરણ આવેલું હોય છે, જેને આપણે છાદી તરીકે ઓળખવામાં આવે છે, જે તેના દેહને વળીને તેનો નરમ બનાવે છે, એટલે કે પોતાના દેહને વાળી શકે તેવી નરમ બનાવે છે. તેઓ પણ બે કસાઓ ધરાવે છે, પરંતુ એક ટૂંકી હોય છે અને બીજી લાંબી હોય છે. કસાના તલ પ્રદેશમાં લાલ રંગનું એક આંખ બિંદુ ધરાવે છે, જ્યાં આવેલ રંજક દ્રવ્ય જેને આપણે એસ્ટાજેન્થિયમ તરીકે ઓળખવામાં આવે છે. એમસીક્યુ માટે યાદ રાખજો મિત્રો, અહીંયા યુગ્લિનોઇડ ની અંદર કસાના તલ પ્રદેશમાં જે આંખ બિંદુ આવેલું હોય છે ત્યાં આગળ જે રંજક દ્રવ્ય આવેલું હોય છે જેનું નામ છે એસ્ટાજેન્થિયમ. બરોબર છે? તો આ થયું મિત્રો યુગ્લિનોઇડ ની દેહ રચના. હવે પોષણ પદ્ધતિની વાત કરીએ યુગ્લિનોઇડ ની, તો કેટલાક વનસ્પતિ સમ રંજક દ્રવ્ય ધરાવતા હોવાથી તેઓ પ્રકાશ સંશ્લેષણ કરીને પોતાનું પોષણ પ્રાપ્ત કરી શકે છે, એટલે કે પ્રકાશ સંશ્લેષી હોય છે. કેટલાક હરિતદ્રવ્ય ન ધરાવતા હોવાથી તેઓ ફૂગની જેમ મૃતોપજીવી તરીકે પણ વર્તે છે, જ્યારે કેટલાક પ્રકાશની ગેરહાજરીમાં અન્ય સૂક્ષ્મ જીવોનો ભક્ષણ કરીને પણ પોતાનું જીવન ગાળે છે. બધી જ રીતે જોવા જઈએ તો તેઓ પોષણ પ્રાપ્ત કરે છે. એ પોષણ પ્રાપ્ત કરવાની સાથે જ તેઓ જે પદાર્થોનો પોતાના કોષોની અંદર પોષક દ્રવ્ય તરીકે સંગ્રહ કરે છે, જે કાર્બોહાઈડ્રેટ્સ છે, જે પેરા માયલમ સ્વરૂપે તેનો સંગ્રહ કરે છે. એટલે કે પોષણ પ્રાપ્ત કરીને જે કાર્બોહાઈડ્રેટ્સ નો સંગ્રહ કરે છે તે પેરા માયલમ સ્વરૂપે હોય છે, જે તેના કોષોમાં તેઓ સંગ્રહ કરે છે. તો આ થયું મિત્રો પોષણ પદ્ધતિ. પ્રજનન પદ્ધતિની વાત કરીએ તો સામાન્ય રીતે તેઓ કોષ વિભાજન દ્વારા અલિંગી પ્રજનન કરે છે, પરંતુ સાનુકૂળ સંજોગોમાં તેઓ દ્વિભાજન દ્વારા પણ પ્રજનન કરે છે. નોર્મલી યુગ્લિનાની અંદર જોઈએ તો આયામ દ્વિભાજન જે છે એ જોવા મળે છે. આયામ એટલે ઉભું દ્વિભાજન, જે ધોરણ 12 ની અંદર પ્રથમ ચેપ્ટર નંબર 1 સજીવોમાં પ્રજનનમાં દ્વિભાજન દરમિયાન જોવા મળે છે. ધોરણ 10 ની અંદર પણ આ ટોપિકનો કવર થાય છે. તો આમ સાનુકૂળ સંજોગોમાં આયામ દ્વિભાજન દ્વારા તેઓ પ્રજનન કરે છે. યુગ્લિનોઇડના ઉદાહરણો જોઈએ તો મિત્રો યુગ્લિના, પેરાનીમા, અસ્ટાસિયા અને ટ્રાઇકેલોમોનાસ જે યુગ્લિનોઇડના ઉદાહરણો છે. અંતે વાત કરીએ મિત્રો સ્લાઇમ મોલ્ડ, તો તેઓ મુખ્યત્વે છાંયડો અને ભેજવાળી જગ્યાએ વધારે પડતા જોવા મળે છે. તેઓ સડતા લાકડા, સેન્દ્રીય દ્રવ્યો યુક્ત જમીન, કહવાતા પાંદડા અને અંધકાર કે ઓછા પ્રકાશવાળા વિસ્તારોમાં વધુ પડતા જોવા મળે છે. સામાન્ય રીતે સ્લાઇમ મોલ્ડ જે છે એ મૃતોપજીવી આદિજીવો છે. મૃતોપજીવી છે એટલે કે મૃત સડી ગયેલા વાસી પદાર્થો ઉપર પોતાનું જીવન ગાળતા સજીવો, જે મૃતોપજીવી તરીકે ઓળખવામાં આવે છે. તો મૃતોપજીવી આદિજીવો તરીકે ઓળખવામાં આવે છે. સાનુકૂળ પરિસ્થિતિમાં તેઓ એકત્રિત થઈ પ્લાઝ્મોડિયમ સ્વરૂપે બનાવી લાંબા અંતર સુધી ફેલાય છે.
पहला फोटोग्राफ्स नी अंदर तमे जोई सको छो कि तेओ एकत्रित थईने प्लाज्मोडियम स्वरूप धारण करे छे अने खूब ज लांबा अंतर सुधी मिनिमम फूट सुधीना अंतर सुधी तेओ फैलाय छे। पण ज्यारे प्रतिकूल परिस्थिति आवे त्यारे तेओ विभेदन पामे छे। लांबा अंतर में बनावेलू प्लाज्मोडियम विभेदन पामवाने परिणामे नाना नाना टुकड़ाओमां नाना नाना विभागमां विभाजित थईने तेना टोचना भागे बीजाणुओ धरावती फळकाय रचना बनावे छे, जे तमे बीजा फोटोग्राफ्स नी अंदर जोई शको छो। तमने नाना नाना पीळा कलरना फळकाय जे छे जोवा मळे छे। फळकाय एटले आपणे तेने बीजाणु धानी साथे सरखावी शकीए छे, कारण के त्यां आगळ बीजाणु उत्पन्न थाय छे। बीजाणु धानियोनो समूह जेने आपणे फळकाय तरीके ओळखीए छे। बीजाणुओ जे छे स्लाइम मोल्डमां, जे बीजाणुओ स्पष्ट कोष दीवाल धरावे छे अने ऊंची प्रतिकारकता पण धरावे छे, साथे तेओ हवा द्वारा विकिरण पामे छे अने एक जग्याएथी बीजी जग्याए जईने तेओ नवो स्लाइम मोल्डनुं निर्माण करवा माटे सक्षम छे। तो आ थया मित्रो स्लाइम मोल्डनी रचना। स्लाइम मोल्ड विशे वात करीए मित्रो केटलीक विगते, तो केटलाक वैज्ञानिको एवा पण छे के तेमने आ स्लाइम मोल्डने प्राणी पण गणे छे। एना कारण स्वरूपे दर्शाईए तो कारण एक ज छे कि तेमनी अंदर वनस्पतिओ अने प्राणीओ बन्नेना लक्षणो जे छे जोवा मळे छे। कई रीते? तो तेओ वनस्पतिओ उपरांत प्राणीओ जेवा लक्षणो पण धरावे छे। तेओ प्राणीओनी जेम वनस्पतिक देह, कोष दीवालनो अभाव, अमीबीय हलनचलन अने प्रजनन पद्धति धरावे छे। ज्यारे वनस्पतिओनी जेम वात करीए तो तेमनी बीजाणुओनी फरते सेल्युलोजनी कोष दीवाल होय छे, फूगनी जेम हरितद्रव्यनो अभाव होय छे अने प्रजनन पण वनस्पतिओनी जेम तेओ करी शके छे। तो आम કેટલાક વૈજ્ઞાનિકોના મત અનુસાર આ સજીવો એવા છે સ્લાઇમ મોલ્ડ કે જે વનસ્પતિઓ તો ખરા જ પરંતુ પ્રાણીઓના પણ લક્ષણો ધરાવે છે, આથી તેઓને પ્રાણીઓ અને વનસ્પતિઓ બંનેના લક્ષણો ધરાવતા હોવાથી કેટલાક વૈજ્ઞાનિકો તેમને પ્રાણીઓ પણ ગણે છે। ઉદાહરણ તરીકે ફાઇસેરમ, સ્ટેમોનાઇટિસ, કોમાટ્રિકા અને ટ્રાઇચિયા। તો આ થયા મિત્રો સ્લાઇમ મોલ્ડ। છેલ્લી અને પાંચમો સમૂહની વાત કરીએ તો પાંચ સૃષ્ટિ વર્ગીકરણ પદ્ધતિમાં પ્રોટિસ્ટા સૃષ્ટિનો પાંચમો સમૂહ છે પ્રજીવો, જેને પ્રોટોજોઆન્સ તરીકે ઓળખવામાં આવે છે। આ બધા જ સજીવો, બધા જ પ્રજીવો એવા છે કે જે તેઓ વિષમપોષી તરીકે વર્તે છે। તેમાંના કેટલાક ભક્ષકો તો કેટલાક પરોપજીવીઓ તરીકે પોતાનું જીવન ગાળે છે। મોટાભાગના પ્રજીવો જે છે એ પ્રાણીઓના આદિ સંબંધી માનવામાં આવે છે, એટલે કે પ્રાણીઓ સાથે પોતે સંબંધ ધરાવતા હોય છે। બધા જ પ્રજીવોને ચાર જૂથમાં વહેંચવામાં આવે છે। અમીબા સમ પ્રજીવો, એટલે કે ઉદાહરણ તરીકે અમીબા, કસાધારી પ્રજીવો ઉદાહરણ તરીકે ટ્રાઇપેનોમોનાસ, પક્ષમધારી પ્રજીવો ઉદાહરણ તરીકે પેરામિશિયમ, બીજાણુધારી પ્રજીવો ઉદાહરણ તરીકે પ્લાઝ્મોડિયમ, જે મેલેરિયા માટે જવાબદાર પ્રજીવ છે। તો આ થયા મિત્રો પ્રજીવો। પ્રજીવો વિશે વિગતે વાત જે છે એ આપણે નેક્સ્ટ વિડીયો જે ભાગ બે બનાવીશું તેની અંદર વિગતે વાત કરીશું। તો આજના વિડીયોમાં આટલો જ મિત્રો। જો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સાથે જ અન્ય મિત્રોને આ વિડીયો વિશે માહિતી આપો અને એની નોટ્સ પણ તૈયાર કરો। મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને સાથે જ બાજુમાં રહેલું બેલ આઇકન પણ દબાવી દેજો। થેન્ક યુ।